સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું. CSRF 1.5 એક્સેલ ફોર્મ તેમજ ફિલેબલ PDF ફોર્મ આની લિંક છે એ આ વિડીયોની નીચે આપેલ છે. તેમજ મારા બ્લોગ સ્પોટ પર તેમજ મારી ટેલિગ્રામ પરથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો. આ ફોર્મને ભરવા માટે એક્સેલ ફોર્મ પર ડબલ ક્લિક કરો. અહીં જરૂરી ફોન્ટ લિંક આપેલી છે તે ડાઉનલોડ કરી લઈ ઇન્સ્ટોલ કરવા. ત્યારબાદ આ સૂચના પેજ છે એ વાંચવું ફરજિયાત છે. ત્યારબાદ જ ફોર્મ ભરવું, અન્યથા ફોર્મ ભરવામાં તકલીફ પડી શકે છે. આ ફોર્મ ભરવા માટેની સૂચના છે તે ખાસ વાંચી લેવી. તેમજ ફોર્મ ભરાઈ ગયા બાદ આની સાથે શું જોડવાના કયા પ્રકારના કાગળિયા તે છે. હવે ડેટા એન્ટ્રી પેજ છે એમાં જ તમારે મોટાભાગની માહિતી ભરવાની છે અને આ પેજની પ્રિન્ટ આઉટ કાઢવાની થતી નથી. બધી જ માહિતી કેપિટલ લેટરમાં ભરવી, અન્યથા ફોર્મ રદ થઈ શકે છે. જ્યાં લીલા રંગનું બેકગ્રાઉન્ડ દેખાય છે તે સેલમાં જ તમે લખી શકશો, અન્ય કોઈ જગ્યાએ લખાણ નહીં લખી શકો. સૌ પ્રથમ તમારી કેટેગરી પસંદ કરો. ત્યારબાદ તમારા નામની આગળ કયા પ્રકારનું વિશેષણ લગાડવા ઈચ્છો છો તે સિલેક્ટ કરો. તમારી જાતિ પસંદ કરો. શું તમે પરિણીત છો કે અપરિણીત એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. અહીં ફક્ત તમારું નામ જ લખવાનું છે કેપિટલ લેટરમાં. આ ફોર્મ છે એક ફક્ત નમૂના સ્વરૂપે ભરવામાં આવે છે. ત્યારબાદ ફક્ત તમારા પિતાનું નામ લખો. અહીં તમારા દાદાનું નામ લખો. ફક્ત તમારા માતાનું નામ અહીં લખો. તમારા પિતાની અટક લખો અહીં. તમારી પત્નીનું નામ લખો. ઉપર મુજબ તમે જે પ્રકારે માહિતી સિલેક્ટ કરશો લખશો તો એ પ્રમાણે નવા ગ્રીન બોક્સ ઓપન થતા જશે. તો જે ગ્રીન બોક્સ હોય ત્યાં જ તમે તમારી માહિતી લખશો અથવા સિલેક્ટ કરશો. અહીં સર્વિસ બુકમાં તમારા નામ સાથે તમારા પિતાનું નામ અને અટક લાગુ પડે છે. જો હા હોય તો યસ ટીક કરો અથવા ના ટીક કરો. પાન કાર્ડમાં તમારા પિતાનું નામ લખાઈને આવશે. શું તમારે પિતાના નામની બદલે માતાનું નામ લખવું છે? તો તમારી જરૂરિયાત મુજબ યસ અને નો લખી શકો છો. આ ફોર્મ ફક્ત એક નમૂના સ્વરૂપે અહીં પ્રસ્તુત છે. તમારી જન્મ તારીખ લખવાની છે. અહીં 2 આંકડામાં તારીખ, 2 અંકમાં મહિનો અને 4 અંકમાં વર્ષ લખવું. ત્યારબાદ તમારું જન્મ સ્થળ લખો. તમારો જન્મ થયો હોય તે દેશનું નામ લખો. તમારી રાષ્ટ્રીયતા લખો. સિલેક્ટ કરવાની છે. ફોર્મ ભરો છો તે સ્થળનું નામ લખો. ફોર્મ ભર્યાની તારીખ આ પ્રમાણે લખવી. હવે ઓળખના પુરાવા માટે અહીંથી તમે સિલેક્ટ કરો તો એ પ્રમાણે ગ્રીન બોક્સ ઓપન થશે અને એ પ્રમાણે તેમાં જરૂરી નંબર કે માહિતી લખવાની હોય તે લખવી. અહીં શું તમે તમારું આધાર કાર્ડ NPS સાથે જોડવા માંગો છો? જો હા તો એ પ્રમાણે તેનો નંબર અહીં લખો. શું તમારું પત્ર વ્યવહારનું સરનામું અને કાયમી રહેઠાણનું સરનામું એક જ છે? જે પ્રમાણે તમે અહીં પસંદ કરશો તે પ્રમાણે નીચે ગ્રીન બોક્સ ઓપન થતા જશે અને એ પ્રમાણે તમારે અહીં માહિતી સિલેક્ટ કરવી અને એ પ્રમાણે લખાણ લખવું. અહીં એડ્રેસનો પ્રકાર પૂછેલો છે તો આપણે અહીં રેસિડેન્ટલ પસંદ કરશું. આ તમામ માહિતી તમારે જે પ્રમાણે લાગુ પડતી હોય તે પ્રમાણે લખવી.
એડ્રેસ પ્રૂફ તરીકે મેં અહીંયા આધાર કાર્ડ જોડેલું છે, તો મારા આધાર કાર્ડમાં જે પ્રમાણે માહિતી છે એ જ પ્રમાણે અહીંયા એડ્રેસ લખવું. અન્યથા તમે જે પુરાવો પસંદ કરેલ છે એનાથી અલગ પ્રકારે જો એડ્રેસ લખેલું હશે તો અમાન્ય ગણી અને ફોર્મ પાછું આવશે. એટલે અહીં ખાસ એ બાબતનું ધ્યાન રાખવું કે તમે જે પુરાવો જોડો છો એ પ્રમાણે જ તમારે અહીં એડ્રેસ લખવાનું હોય છે, એમાં જે રીતે હોય એ પ્રમાણે જ. સંપર્ક માટેની વિગતો જણાવો. જે લાગુ પડતું હોય તે તમે અહીં લખી શકો છો. મોબાઈલ નંબર લખવો ફરજિયાત છે, જેથી કરીને તમને SMS થી તે લોકો સરળતાથી આપણને મેસેજ મોકલી શકે, આપણને જાણકારી મળી શકે વધારે. અહીં ઈમેલ એડ્રેસ છે તે કેપિટલ લેટરમાં ન લખતા સ્મોલ લેટરમાં લખવાનું હોય છે. અન્ય વિગતોમાં અહીંથી તમારે જે લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું હોય છે. તમારી વાર્ષિક આવકની વિગત પસંદ કરો. તમારી શૈક્ષણિક લાયકાત પસંદ કરો. ત્યારબાદ બેંક ખાતાની જરૂરી વિગત અહીં જણાવવી. અહીં બેંકના ખાતા નંબર લખવા. અહીં બેંકનું નામ લખવું કેપિટલ લેટરમાં. બેંકની શાખાનું નામ, બેંકની શાખાનું એડ્રેસ લખવાનું. પિનકોડ નંબર લખવાનો. બેંક કયા રાજ્યમાં છે તે અહીં લખવાનું છે. બેંક કયા દેશમાં આવેલી છે તે તમારે લખવાનું છે. અહીં બેંકનો માઇકર કોડ અહીં લખવાનો છે. અહીં બેંકનો IFSC કોડ લખવાનો છે. હવે આ માહિતી ફક્ત સરકારી કર્મચારીને જ લાગુ પડે છે, તેમણે અહીંથી આ બધી માહિતી લખવાની થાય છે. સર્વિસમાં જોડાયા તારીખ, તો અહીં ગુજરાતમાં જે વિદ્યા સહાયક મિત્રો રહે છે તેમણે ફૂલ પગારમાં આવ્યા તારીખ લખવાની હોય છે. નિવૃત્તિની તારીખ લખવી. પછી કર્મચારી કયા વર્ગના અધિકારી છે જે લાગુ પડતું હોય તે તમે લખી શકો છો. અહીં કચેરીનું નામ લખવાનું હોય છે. તો જે ગુજરાત રાજ્યના શિક્ષકો છે તેમણે છે તે જિલ્લાની જિલ્લા પંચાયતનું નામ લખવાનું હોય છે, નહીં કે પોતાની શાળાનું નામ. વિભાગમાં એજ્યુકેશન, મંત્રાલયમાં ડાયરેક્ટર ઓફ પ્રાઇમરી એજ્યુકેશન ગાંધીનગર લખવાનું હોય છે. જે વિભાગનું જે લાગુ પડતું હોય મંત્રાલય તે પ્રમાણે લખવાની હોય છે માહિતી. અહીં DDO રજિસ્ટ્રેશન નંબર પ્રાન કીટ માટેના હોય છે, તો એ દરેક છે તે જિલ્લામાંથી આ માહિતી જાણી અને તમે અહીં લખી શકો છો. DTO નંબર પણ એ જ પ્રમાણે જે તે જિલ્લા પ્રમાણે લાગુ પડતા હોય છે. અહીં તમારો બેઝિક પે લખો, તેમજ અહીં પે સ્કેલ લખો. અહીંથી તમે વારસદાર પસંદ કરો. તમે જેટલા વારસદાર પસંદ કરશો એ પ્રમાણે આ રીતે ગ્રીન બોક્સ ઓપન થતા જશે. ફક્ત વારસદારનું અહીં નામ લખવો. વારસદારના પિતા અથવા પતિનું નામ લખો જે લાગુ પડે છે તે. વારસદારની અટક લખો. વારસદાર સાથેનો કયો સંબંધ છે તે અહીંથી સિલેક્ટ કરો. આ જગ્યાએ વારસદારની જન્મ તારીખ લખવાની હોય છે આ પ્રમાણે. તે જ રીતે ફરીથી
નીચે પણ આ પ્રમાણે પ્રથમ વારસદારની જન્મ તારીખ લખવાની હોય છે. તો આ રીતે ફોર્મ ભરાઈ ગયું છે. ફોર્મ ભરાઈ ગયા પછી જે જગ્યાએ કીધું છે કે આ પેજની પ્રિન્ટ આઉટ કાઢવી, તો એ પેજની પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. હવે જે જગ્યાએ પેજ 1, 2, 3, 4, 5 છે એમાં ગ્રીન પ્રકારની આ પ્રકારની માહિતી હોય તો અહીંયા લખાણ જરૂરી હોય તો તમે લખી શકો છો. અહીં પેજ 1 થી 5 ની તો ફરજિયાત પ્રિન્ટ આઉટ કાઢવાની છે, પણ જો લાગુ પડતું હોય તો એનેક્સર 2 અને 3 ની પણ પ્રિન્ટ આઉટ કાઢવી પડે, પણ અહીં લાગુ પડતી નથી. જે રીતે તમે એક્સેલમાં ફોર્મ ભરેલું છે એ જ રીતે તમે પીડીએફમાં પણ ડાયરેક્ટ આ રીતે મેં એક ફોર્મ બનાવેલું છે, તો એમાં તમે ડાયરેક્ટ આ રીતે ટિક કરો અને સિલેક્ટ કરતા જાઓ તો પણ ફોર્મ ભરાતું જશે. એક્સેલમાં છે એ ખૂબ સરળતાથી માહિતી લખાઈ જશે, ફટાફટ ફોર્મ ભરાઈ જશે. તો આ રીતે પીડીએફ ફિલર જે મેં ફોર્મ બનાવેલું છે તેમાં પણ તમે સરળતાથી આ ફોર્મ ભરી શકો છો. પેજ નંબર 3 અને 4 આ બે જે જગ્યાએ છે તે મેં આ લાલ કલરથી જે લખેલું છે એ જ જગ્યાએ બોલપેનથી, કાળા કલરની બોલપેનથી સહી કરવી. ઓકે, થેન્ક યુ.